ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર વેચવાનું છે ગોરધનભાઈને. નમસ્કાર દોસ્તો, વિડીયો સારો લાગે તો ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા તો ફોલો કરો. વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કોઈ બીજા ખેડૂત મિત્રને આ ટ્રેક્ટર લેવું હોય તો તે આસાનીથી મળી શકે. શેર કરવો વિડીયો સાવ મફત છે. ન્યૂ હોલેન્ડ 3602 ટ્રેક્ટર વેચવાનું છે ગોરધનભાઈને. ગોરધનભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો આ વિડીયોની છેલ્લે હું તમને તમામ માહિતી આપી દઈશ કે ગોરધનભાઈનું આ ટ્રેક્ટર લેવું હોય તો તેના નંબર તમારે કઈ રીતના મેળવવા. તો વિડીયો છેલ્લે સુધી જુઓ. સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરું, 2014ના મોડલનું આ ટ્રેક્ટર છે. ટીપટોપ કન્ડિશનમાં જોવા મળશે. ગેર, હાઇડ્રોલિક એન્જિન સારા, કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આખું ટ્રેક્ટર રૂબરૂ ચેક કરી, સ્થળ ઉપર કન્ડિશન ચેક કરીને પણ ટ્રેક્ટર લઈ શકશો. ગોરધનભાઈને વોટ્સએપ મેસેજ અથવા ફોન કરી લેજો. વિડીયોની છેલ્લે હું તમને મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની જાણકારી આપી દઈશ. બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, બાકી ટીપટોપ કન્ડિશન. કિંમત 3,70,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર ગોરધનભાઈ કિંમતમાં ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને નવાગામ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ગોરધનભાઈના નંબર તમારે કઈ રીતના મેળવવા, તો આ વિડીયોની છેલ્લે જે નંબર આવે તે નંબર ઉપર તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો. હાય લખી અને મને વોટ્સએપ મેસેજ કરજો, તમને ગોરધનભાઈના નંબર મળી જશે. અને યુટ્યુબમાં વિડીયો નીચે જ આપેલા છે, યુટ્યુબમાં પણ મળી જશે. ગોરધનભાઈ નામ 97 237 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.